नमस्कार, सौराष्ट्र न्यूज साथ उच्च भूमि। सौ प्रथम नजर हेडलाइंस पर। राज्यमां दलित कांड ने ली उग्र विरोध यथावत, तो बोटाद नारायणपुर गांव में त्रण दलित युवाओं कर अपघात नो प्रयास। गुजरात में दलितों पर थई रही है दमन, राज्य सरकार पर केजरीवाल, तो सीएमए कहू गुजरात की प्रजा श्राणी है। शरद यादव सीताराम येचुरी आवशे गुजरात मुलाकात, केजरीवाले वधु एक दिवस राजकोट में, तो गीर सोमनाथ मायावती मांगी सभानी मंजूरी। गुजरात में जंगल राज की स्थिति है, गोंडल गैंगवॉर मामले हार्दिक निवेदन, तो गृह राज्यमंत्री रजनी पंटे लीधी मृतक परिवार की मुलाकात। अमदावाद विकास गृह क्लार्क की करतूत मुकमती, महिला गर्भवती बनावी थी गयो फरार, पुलिस शुरू करी शोधखोल। वर्ष 2030 सुधी में गुजरात ना विकास रोडमेप तैयार, विविध क्षेत्रों में कोनी कितनी जवाबदारी थी अंगे सीएम की अध्यक्षता में मड़ी बैठक। गांधीनगर में 232 एकर विस्तार में बनश देश की सर्वप्रथम रक्षा यूनिवर्सिटी, सीएम आनंदीबेन ने करो शिलान्यास। राजकोट बाबू बोखरे की कामगिरी ना लेखाजोखा, 3.5 वर्ष में करी कामगिरी आपीशु चितार। समाचारनी शुरुआत करिए, देशभर में मेघराजे भारे मेघमहर वर्षावी है, जो कि गुजरात ना सौराष्ट्र में मेघराजा रिसाय होय तेवो घाट राजकोट खाते सामे आव्यो छे। राजकोट में अत्यार सुधी सरेराश 8 इंच वरसाद नोंधाता शहर में जल संकट गहरू बन्यू छे। शहर में मात्र 5 दिवस चाले तेटलू पाणी जमा रहता नर्मदाना पाणी उपर ज नभवू पड़े तेवी स्थितिनू निर्माण थवा पाम्यू छे, जेने लईने नर्मदाना पाणीनी मांगने लई कमिश्नर अने मेयर गांधीनगर खाते उच्च स्तरे रजूआत करी छे। राजकोट में जल संकट जोवा मळी रह्यु छे, नर्मदाना पाणी पर नभवु पड़े तेवी परिस्थिति पैदा थई छे। कमिश्नर अने मेयर गांधीनगर उच्च स्तरे रजूआत करशे आ अंगे, जे राजकोट में जल संकट जोवा मळी रह्यु छे अने सरेराश 8 इंच जेटलो ज वरसाद खाबक्यो तेने लईने आ परिस्थिति पैदा थई छे। उल्लेखनीय छे के जे देशभर में मेघराजाए भारे मेघमहर वर्षावी, जो कि गुजरात ना सौराष्ट्र में मेघराजाए रिसाय होय तेवो घाट राजकोट खाते सामे आव्यो। राजकोट में अत्यार सुधी सरेराश 8 इंच वरसाद नोंधाता शहर में जल संकट गहरू बन्यू छे, शहर में मात्र 5 दिवस चाले तेटलू पाणी जमा रहता नर्मदाना पाणी पर ज नभवू पड़े तेवी स्थितिनू निर्माण थवा पाम्यू छे, जेने लईने नर्मदाना पाणीनी मांग ने लई कमिश्नर अने मेयरे गांधीनगर खाते उच्च स्तरे रजूआत करी छे। राजकोट में जल संकट जोवा मळी रह्यु छे, कमिश्नर मेयर गांधीनगर उच्च स्तरे रजूआत करे तेवी पण माहिती प्राप्त थई छे। आ अंगे सरेराश 8 इंच जेटलो वरसाद खाबक्यो ने तेने लईने राजकोट में जल संकट पैदा थयु छे, मात्र 5 दिवस चाले तेटलू पाणी छे ने राजकोट में जल संकट पैदा थयु छे। अने जे रीते सौराष्ट्र में मेघराजा रिसाया होय तेवो घाट राजकोट खाते सामे आव्यो छे। राजकोट में अत्यार सुधी सरेराश 8 इंच वरसाद खाबक्यो ने शहर में जल संकट गहरू बन्यु छे, शहर में मात्र 5 दिवस चाले तेटलू पाणी जमा रहता नर्मदाना पाणी पर नभवू पड़े तेवी स्थितिनू निर्माण थवा पाम्यु छे, जेने लईने नर्मदाना पाणीनी मांग ने लई कमिश्नर अने मेयरे गांधीनगर खाते उच्च स्तरे रजूआत करी छे। તો આંગે વધુ માહિતી આપવા માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અનિરુદ્ધ નખુમ। અનિરુદ્ધ જણાવશો જે રીતે રાજકોટમાં જળને લઈને જે પરિસ્થિતિ પેદા થઈ છે, શું કહેશો અને હાલ માહોલ શું છે? આ ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 5 દિવસની અંદર જે દલિત કાંડ ચાલી રહ્યો છે તેના કારણે તમામ નેતાઓ અને અન્ય અખબારો કે મીડિયા તમામ આ પ્રશ્ને કોઈનું એક ધ્યાન નહોતું, પણ એક જોવા જઈએ તો રાજકોટની ફોટક સ્થિતિ જોવા મળી રહી છે।
રાજકોટ જિલ્લાની અંદર ફક્ત સિઝનનો 8 ઇંચ જેટલો વરસાદ થયો છે. તમામ રાજકોટને પાણી પૂરું પાડતા તમામ જળાશયો ખાલીખમ જોવા મળી રહ્યા છે. નર્મદા અને રાજકોટને રોજનું 260 MLA જેટલું પાણીનો ઉપયોગ છે. જો આગામી દિવસોની અંદર જે પાણી નહીં મળે તો રાજકોટની અંદર 5 દિવસ બાદ રાજકોટની અંદર પાણી કાપ દીપકો પડે તે જરૂરી છે. અને ખાસ કરીને એટલા માટે સોમવારે ગાંધીનગરની અંદર વિજયભાઈ રૂપાણી અને રાજકોટના કમિશનરને પણ બોલાવવામાં આવ્યા છે, મેયરને પણ બોલાવવામાં છે, અને આ પ્રશ્ને એક તાબડતોડ બેઠક બોલાવવામાં આવી છે કે આગામી દિવસોની અંદર કેવી રીતે પ્લાનિંગ કરવું. કારણ કે અત્યારે જે નર્મદાનું પાણી મળી રહ્યું છે તે પૂરતા પ્રમાણમાં નહીં મળતા અન્ય વિસ્તારની અંદર પાણી કાપ દીપકો જરૂરી બની ગયો છે. ત્યારે જો આગામી દિવસોની અંદર સોમવારથી રાજકોટ અને નર્મદાનું નીર 260 જેટલું MLD પાણી નહીં મળે તો રાજકોટમાં ચોક્કસ પાણી કાપ આવી શકે તેમ છે. બિલકુલ અનિરુદ્ધ, જે રીતે તમે માહિતી આપી અને જે રીતે રાજકોટમાં જળ સંકટ જોવા મળી રહ્યું છે અને જે જળ સંકટ યથાવત છે તેને લઈને આ જે પાણીની જે સમસ્યા છે તેને નિવારવા માટે કોઈ પગલા લેવામાં આવે તેવી વાત કોઈ સામે આવી છે? હા, જે રાજકોટની અંદર પાણી કાપ ન આવે તે માટે વિજય રૂપાણી એક સોમવારે ગાંધીનગરની અંદર બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર વિજય નેહરા, તે ઉપરાંત મેયર હેમંત ઉપાધ્યાયને પણ ત્યાં તાબડતોડ બોલાવવામાં આવ્યા છે અને આગામી દિવસોનું પ્લાનિંગ કરવામાં આવશે કે રાજકોટની જનતા ઉપર પાણી કાપનો, એટલા માટે કે રાજકોટની ચૂંટણીઓની અંદર મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં ભાજપે એવું વચન આપ્યું છે કે રાજકોટને 10 વર્ષ સુધી પાણી કાપ નહીં આવે. તે વચનને સાબિત કરવા માટે આ એક આયોજન કરવામાં આવી રહ્યું છે. પણ અત્યારે જે રાજકોટના વરસાદ ખેંચાતા રાજકોટની અંદર જે જેટલું જળાશયો છે તેમાં પૂરતું પાણી નહીં મળતા રાજકોટની હાલની સ્થિતિ સ્ફોટક બની ગઈ છે અને 5 દિવસ ચાલે તેટલું જ જળાશયોની અંદર પાણી છે. એટલે કે આગામી 5 દિવસ બાદ રાજકોટ ફક્ત નર્મદા નીર આધારિત જ થઈ જશે. આભાર અનિરુદ્ધ માહિતી આપવા માટે. તો ઉનાના દલિત કાંડની અસરથી રાજકારણ ગરમાઈ રહ્યું છે ત્યારે ઉનાની મુલાકાતે રાજકીય નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો એક પછી એક નેતાઓ દલિત પરિવારની મુલાકાત લઈ રહ્યા છે. તો 3 દિવસ પહેલા આનંદીબહેન પટેલે પીડિતો સાથે મુલાકાત કરી હતી અને પરિવારને મળી સાંત્વના પણ પાઠવી હતી. ત્યારબાદ કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ પણ સામઢિયાળા જઈને પીડિત પરિવાર સાથે મુલાકાત કરી હતી, તેમજ રાજકોટ ખાતે સારવાર લઈ રહેલા પીડિતોના ખબર અંતર પણ પૂછવામાં આવ્યા હતા. તો બીજી તરફ દિલ્હીના મુખ્ય પ્રધાન અરવિંદ કેજરીવાલે પણ દલિત અત્યાચાર મુદ્દે સરકાર સામે આક્રોશ ઠાલવ્યો હતો. તો આ સાથે જ એનસીપી નેતા પ્રફુલ્લ પટેલે પીડિત પરિવારની વેદના સાંભળતા રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા હતા અને પરિવારને 2 લાખની સહાય પણ કરી છે. ત્યારે જેડીયુ અધ્યક્ષ શરદ યાદવ અને સીપીઆઈ અધ્યક્ષ સીતારામ યેચુરી પણ દલિત કાંડના પીડિતોને મળ્યા હતા. ઉપરાંત સીપીઆઈએમના નેતા વૃંદા કરાત પણ દલિત કાંડના પીડિતોની મુલાકાતે પહોંચ્યા હતા. જે દલિત કાંડ પર, જે દલિતો પર અત્યાચાર કરવામાં આવ્યો તેને લઈને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે રાજકારણીઓનો જે મુલાકાતનો દોર છે તે જારી જોવા મળી રહ્યું છે અને રાજકારણમાં પણ વળાંક આવ્યો છે. તો કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રતિનિધિ મંડળ દ્વારા ઉનાના પીડિતોને સહાય આપવામાં આવી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રતિનિધિ મંડળ તરફથી પીડિતોને 5 લાખ રૂપિયાના ચેક આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા દલિત પીડિતોને સહાય આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેથી આજે કોંગ્રેસ રાષ્ટ્રીય પ્રતિનિધિ મંડળ તરફથી 5 લાખના ચેક આપવામાં આવ્યા છે. તો રાજ્યમાં પાટીદાર અનામત આંદોલન ચલાવી રહેલા પાસવારા હવે અન્ય સમાજોને પણ પોતાની સાથે સાંકળવાના પ્રયાસો શરૂ કર્યા છે, જે અંતર્ગત પાસવારા ઉનામાં દલિતો પર થયેલા અત્યાચારના મામલે રાજ્યભરના કન્વીનરો ઉના જવા નીકળશે અને રવિવારની સવારે દલિત પીડિત પરિવારોને આર્થિક સહાય પણ આપશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાસ દલિત આગેવાનોની સાથે મળી તેઓની લડતને ટેકો આપશે. મહત્વપૂર્ણ છે કે જો કે આ વખતે પાસ દ્વારા માત્ર પાટીદારોને જ નહીં પણ અન્ય સમાજને પણ સાથે રાખીને આંદોલન ઉગ્ર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળેલ છે. જે બિલકુલ હાર્દિક પટેલે જે જાહેરાત કરી છે કે પાસ દલિતો સમાજની સાથે રહેશે તેને લઈને અમારું પ્રતિનિધિમંડળ આજે સાંજે સુરતથી નીકળશે અને સૌરાષ્ટ્ર અને ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારના લોકો જઈ અને સમઢિયાળા ગામે મુલાકાત કરશે.
અને ત્યાં જઈને અમે તન મન ધનથી જે મદદ થતી છે એ મદદ કરીશું અને એની વ્યથા સાંભળીશું અને એને લઈને અમે સારા આગળ ઉકેલ માટેથી રજૂઆત કરીશું. અને સમાચાર પણ રજૂ કરીશું બ્રેક બાદ. हमारे आज सीपीएम की डेलीगेशन गांव गए थे, पीड़ित परिवार से मिले, गांव वालों से मिले और यहां अस्पताल में आकर घायलों से मिले. हमारे साथ हमारे मेंबर ऑफ पार्लियामेंट जो दलित शोषित मंच के नेता हैं पीके बिजू, लोकसभा के एमपी हमारे साथ हैं. हमारे साथ अरुण मेहता जी और बहुत सारे अन्य साथी थे. गांव में जाकर दो तीन बात जो स्पष्ट हुई है, पहली बात यह है कि परिवार वाले सरकार की इस जांच से कतई संतुष्ट नहीं है. उनका ये कहना है और हम भी इसको मानते हैं कि जहां 35-40 लोगों की इन्वॉल्वमेंट है इस घनौना और बर्बर कांड में, आज तक इतने दिनों के बाद कुल मिलाकर 16 लोगों को गिरफ्तार किया और पूरे गांव में एक दबाव हो रहा है, पूरा दबाव है कि इस केस को जो लड़ने वाले हैं उसको हम कैसे उसमें दबाव डालकर उसको हटाए. तो ये बहुत ही खतरनाक बात है और ये सरकार और बीजेपी की उच्च नेतृत्व का इसमें पूरा हाथ है, वरना ये हो नहीं सकता. दूसरी बात जो हम लोगों को पता चला कि गुजरात भर में नौजवान दलितों को जो आंदोलनकारी थे, जो विरोध में सड़कों पर उतरे थे, आज उनके ऊपर बहुत सारे झूठे इल्जाम लगाकर परेशान किया जा रहा है. ये भी बिल्कुल गलत है और हम मांग करते इसको वापस लिया जाए. तीसरी बात है ये गौ रक्षक समिति रक्षक नहीं, ये भक्षक हैं, ये अपराधी हैं और अगर वो ऐसे अपराध कर सकते हैं दिन दहाड़े तो निश्चित रूप पर इनके पीछे रूलिंग पार्टी का हाथ है, सहारा है और इसी गुजरात मॉडल को कहा जाता है जो दलितों को इस तरह उत्पीड़न करते हैं. दलित मॉडल, गुजरात मॉडल दलित के खिलाफ ये गुजरात मॉडल है और इसलिए हमारे आदरणीय प्रधानमंत्री जो दुनिया घूम के हर वक्त टिप्पणी करते हैं, हर वक्त ट्वीट करते हैं, लेकिन अपने प्रदेश, अपने घर, अपने गांव के, अपने नागरिकों के संबंध में एक शब्द नहीं बोल सकते हैं, ये शर्म की बात है. मुद्दा ऑलरेडी उठ चुका है और कौन कौन से मुद्दे हमारे लोकसभा में हमारे मेंबर ऑफ पार्लियामेंट उठाएंगे, पीके बिजू वो आपको अभी बताएंगे अंग्रेजी में. आओ बोलो, यू स्पीक, व्हाट यू आर गोइंग टू रेज इन द लोकसभा. Pardon? What will stand in the parliament? What will you raise in parliament? Sir, we had already raised this issue. Ministry of Home replied that we are not satisfied with that reply. We boycotted it that day. That's why we came today and went to the village and met all the people and understand the situation. So what this Gujarat government and BJP is saying, we are creating a model. But that model is not, we are not seen in this Dalit village. So they were living in a pathetic condition. Their condition is deteriorate further. જે રીતે દલિતો પર અત્યાચાર કરવામાં આવ્યો અને રાજકારણ ગરમાયું છે અને તેને લઈને વૃંદા કરાતે પણ ઉનાની મુલાકાત લીધી હતી અને જે દલિતો પર અત્યાચાર કરવામાં આવ્યો તેના પરિવાર સાથે પણ મુલાકાત કરી હતી અને સાંત્વના પાઠવી હતી. શરદ યાદવ પણ જ્યારે ઉનાની મુલાકાતે આવ્યા, વૃંદા રાવત પણ, વૃંદા કરાત પણ જે કહી શકાય કે જે રીતે ઉનાના દલિત પરિવારની જે કહી શકાય કે તેમની પણ મુલાકાત લીધી
અલ્પેશ ઠાકોર દ્વારા પણ મુલાકાત લેવામાં આવી હતી. જે રીતે દલિત કાંડ જે થયો છે, જે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. ને જેને લઈને દલિતો પર જે અત્યાચાર કરવામાં આવ્યો અને જે રીતે રાજકીય નેતાઓ જે રીતે દલિતોને મળવા આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે. અત્યાચાર કાંડના અસરગ્રસ્ત દલિત યુવાનોને સાંત્વન આપવા રાજકોટ સિવિલ હોસ્પિટલની રાહુલ ગાંધીએ મુલાકાત લઈ અને વિવાદોમાં સપડાયા છે. રાહુલ ગાંધી જે મહિલાઓને ભેટ્યા હતા તેનો પીડિતો સાથે કોઈ સંબંધ ન હોવાનું બહાર આવ્યું છે. રાહુલ ગાંધી સાથે જે રીતે વાતો કરી રહી હતી તેનાથી સિક્યોરિટી મુદ્દે પણ અનેક પોલ ખુલ્લા પડી ગયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઉના અત્યાચારના દલિત યુવાનોની રાહુલ ગાંધીએ મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન રાહુલ ગાંધી પાસે હતી ઝેડ પ્લસ સિક્યુરિટી, ગનર અને રાજકીય હસ્તીઓનો જમાવડો. પરંતુ આ મહિલાએ રાહુલની મુલાકાત કરીને કરી દીધી જમાવટ. ન માત્ર ઇલેક્ટ્રોનિક મીડિયા પરંતુ પ્રિન્ટ મીડિયામાં પણ ફ્રન્ટ પેજ પર હેડલાઇન બનેલી આ મહિલાનો ફોટો આકર્ષણનું કેન્દ્ર બન્યું. और आप बिल्कुल डरो मत, कुछ नहीं होगा आपके साथ, ठीक है? ये अब हमारे यहाँ नहीं रहे हो, हमारे बीजे हमारे मकान हमने करी थी ऊपर, ठीक? हमारे नहीं रहे हो, घबराओ मत, ठीक है? पूरी जो भी हम आपकी मदद कर सकते हैं हम करेंगे. सर ये बात ये गांव की है, सब सब भी वहाँ हमारा दलित ने जहाँ जो है हमारे दलित ने गुजरात में जो भी गरीब है कमजोर है उसकी कोई सुनवाई नहीं करते कोई है. કેવી રીતે પહોંચી હોસ્પિટલ? રાજકોટના પ્રખ્યાત બુટલેગર સોનુ ડાંગરની સાગરીત છે આ મહિલા. નામ છે રમાબેન મુછડિયા, જેમના પર વર્ષ 2012માં માલવ્યનગર પોલીસ સ્ટેશનમાં પોલીસની ફરજમાં રોકાવટનો કેસ નોંધાવવામાં આવેલો છે. તો પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં પણ બિલ્ડર પાસે ખંડણી માંગવાનો કેસ નોંધાયેલો છે. રમાબેને બીજાના નામે પાસ કઢાવીને પીડિતો સુધી પહોંચી ગયા હતા અને બાદમાં રાહુલ ગાંધી સાથે મુલાકાત કરીને ભેટી પડ્યા. આખરે રમાબહેનનું શું કહેવું છે અને પીડિત યુવાનોએ આ મુલાકાત અંગે શું કહ્યું તે પણ જાણી લો. જ્યારે અમે મળવા ગયા રાહુલ ગાંધી, ભરતભાઈ અને હોમે અને અમારા પ્રભારી, અમે જ્યારે અંદર ગયા હતા ત્યારે આ બેન રમાબેન ત્યાં બેઠા હતા. રમાબેનનો પહેરવેશ અમારા દલિત સમાજમાં સારણિયા મેઘવાળ જ્ઞાતિ આવે છે એનો પહેરવેશ આ જ હોય છે. અને પોરબંદર સાઈડના આજે પણ બધા લોકો પહેરે, જ્યારે શહેરમાં આવતા અમુક લોકો પહેરતા નથી હોતા, પરંતુ આજે પણ પોરબંદર સાઈડમાં તમામ બહેનો આવા ડ્રેસ પહેરતા હોય છે. હું બે ગામડે હતી એટલે ટીવીમાં મેં જોયું તો આપણી સમાજને અમને જે પાઇપ મારતા હતા એ જોયું મેં. ત્યાંથી હું આવી અને સીધી ગઈ દવાખાને. દવાખાને કે અમે ખાધું નથી એટલે અહીંથી ટિફિન લઈને પાછી ગઈ. બે ટિફિન ભરી ગઈ હતી. અમારી સમાજ સેવામાં નાઈટ છે બસ. તો આ તરફ આ સમગ્ર મામલામાં કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયા કૂદી પડ્યા અને તેમણે આ મહિલાની મુલાકાતને યોગ્ય ગણાવી. ખેર મુદ્દો જે પણ હોય પરંતુ દલિત કાંડના દર્દ સામે રાહુલની સુરક્ષા અને કોંગ્રેસની બેદરકારી બિલકુલ છતી થઈ ગઈ છે. અનિરુદ્ધ નકુમ સાથે બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. અન્ય સમાચાર પણ જો કરીશું બ્રેક બાદ. બાદ આગળ વાત કરીએ. બોટાદ જિલ્લાના ગઢડામાં આવેલા અક્ષર પુરુષોત્તમ મંદિર ખાતે ભાવનગર શહેર ભાજપે પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે, જેમાં ભાજપના પ્રવક્તા ભરત પંડ્યા અને આઈ કે જાડેજાએ શિબિરમાં
ભાગ લીધો હતો. ત્રિઉનામાં થયેલા દલિત કાંડ મામલે રાહુલ અને કેજરીવાલ પર આકરા પ્રહાર કર્યા હતા. પીડિતાની મુલાકાતને માત્ર દેખાવો અને નાટક ગણાવ્યા હતા. ભાજપ અને ગુજરાતની જનતા શાંતિ ફેલાય એનો પ્રયાસ કરે છે અને કોંગ્રેસ અને કેજરીવાલ અશાંતિ ફેલાય એનો પ્રયાસ કરે છે. અમે સંવાદ સાથે એક્શન લઈએ છીએ, તેઓ વિવાદ અને રિએક્શન આપે છે, ફોટો સેશન કરે. ઉના દલિત અત્યાચારના પડઘા ગુજરાત દેશભરમાં જોવા મળી રહ્યા છે, ત્યારે હવે સ્થાનિક રાજકારણમાં પણ તેનો ગરમાવો જોવા મળી રહ્યો છે. મેંદરડાની ગ્રામ પંચાયતના 8 સભ્યો દલિતો પર થયેલા અત્યાચારના વિરોધમાં રાજીનામા ધરી દીધા છે અને માંગ કરી છે કે દલિત યુવાનો સાથે થયેલા અત્યાચારના દોષિતોને કડક સજા કરવામાં આવે. કચ્છના ગાંધીધામ ખાતે સમસ્ત ગાંધીધામ દલિત સમાજ દ્વારા પણ બાઇક રેલી યોજવામાં આવી હતી. સંસ્થાના સભ્યો ઉપરાંત લઘુમતી સમાજના નાગરિકોએ પણ આ રેલીને સમર્થન આપી આ ઘટના માટે જવાબદારો વિરુદ્ધ કડક પગલાં ભરવાની મામલતદારને રજૂઆત કરી છે. તુના કાંડ બાદ દલિત સમાજ દ્વારા અપાયેલા બંધનાયેલા અને સુરેન્દ્રનગરમાં સારો પ્રતિસાદ મળ્યો હતો, તો બંધ દરમિયાન જિલ્લામાં જાનમાલને નુકસાન, રેલ રોકો, ચક્કાજામ જેવા કાર્યક્રમો અપાયા હતા. છેલ્લા 2-3 દિવસથી સ્થિતિ તંગ રહેતા જિલ્લામાં 144ની કલમ લાગુ કરાઈ હતી, તો બીજી તરફ ST બસ સેવા બંધ રહેતા નોકરિયાત, વિદ્યાર્થીઓ અને મુસાફરોને હાલાકી પડી હતી. જિલ્લાની સ્થિતિમાં સુધારો થતા 144ની કલમ હટાવી લઈ ST બસ સેવા રાબેતા મુજબ કરી દેવાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો આ સાથે સમાચારમાં હાલ બસ આટલું, મને રજા આપશો. નમસ્કાર. આ પ્રોગ્રામ